હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયો થ્રુ તમને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે HTMLમાં પ્રેક્ટિકલ નંબર 16 કેવી રીતે પરફોર્મ કરશું. મતલબ કે મેં ઇન્ડેક્સિંગ તો કહી દીધું કે પ્રેક્ટિકલ નંબર 16 છે, પણ આપણે એમાં ચેકબોક્સ આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું. તો એમાં આટલું જે ફોર્મેટ જે સ્ક્રીન ઉપર દેખાય છે એ તો સેમ ટુ સેમ જ રહેશે. આપણે કરવાનું શું છે, તો બોર્ડની અંદર જે ફોર્મ ટેગ છે એની અંદર આપણે ઇનપુટ ટાઈપ આપી દેવાનું છે. ઇનપુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર ચેકબોક્સ નેમ ઇઝ ઇક્વલ ટુ પિઝા. મતલબ કે મારે પિઝાનો ઓપ્શન રાખવો છે, તો હું એને એવી રીતે નેમ આપીશ અને વેલ્યુ આપીશ કે ઓન. એટલે આપણે ક્લિક કરશું તો આપણને ઓન બતાવશે. હવે આપણે આગળ જોઈએ તો મારે બીજા ચેકબોક્સ રાખવા છે. તો આના આ ચેકબોક્સની જે સિન્ટેક્સ છે એને હું કોપી પેસ્ટ કરીને મૂકી દઈશ. કોપી પેસ્ટ કરી દીધા પછી મને કંઈક આ રીતનું આઉટપુટ જોવા મળશે કે જેમાં હું નામ ચેન્જ કરતી જોવા મળું છું. ત્રણેય પિઝા હતા તો મેં એને બર્ગર અને કોકા કોલાની બદલે મેં શોર્ટમાં કોલા લખેલું છે. તો હવે એનું જે આઉટપુટ છે એને હું અત્યારે રિફ્રેશ કરીને બતાવું છું, કેમ કે મેં એકનું એક જ એક્ઝામ્પલ અહીંયા